ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં? ફ્રેન્ડ્સ, તમારા બધા પાસે બુક છે ને? ચલો તો એમાં પેજ નંબર 45 ઓપન કરો. કર્યું ઓપન? જુઓ, ફાઇન્ડ આઉટ એટલે કે શોધો. શું શોધવાનું છે? ડુ ઓલ એનિમલ્સ ગ્રો એટ ધ સેમ સ્પીડ? શું કહે છે કે શું દરેક પ્રાણીઓનો વિકાસ એક સરખો જ હોય છે, એક સરખો થાય છે, એક સરખા સમયે થાય છે? ના, બધાનો ગ્રો અલગ અલગ થાય છે. તો ફર્સ્ટ નંબર આપણે શું લખીશું? નો, બરાબર છે? ના, ક્યારેય બધાનો ગ્રો એક સરખો થતો નથી. ચલો જુઓ, હવે શું છે તો આપણે થોડા પ્રાણીઓના ગ્રો વિશે જોઈએ, બરાબર છે? કે કોનો વિકાસ ક્યારે થાય છે. ફ્રેન્ડ્સ, ચલો તો આપણે એનિમલ્સના ગ્રોની ચર્ચા કરીએ. તો જુઓ, આ પિક્ચરમાં તમને હેનના ગ્રો વિશે આપેલો છે. જુઓ, ફર્સ્ટ શું હોય છે? એગ હોય છે. એગમાંથી હેનનું ચીક જન્મે છે. એગમાંથી સ્મોલ ચીકનો જન્મ સુધીના ટાઈમ આપેલો જ છે. જુઓ કેટલો છે? 3 વીક્સ, બરાબર છે? એટલે કે 3 અઠવાડિયામાં એગમાંથી સરસ મજાનું સુંદર સ્મોલ ચીક્સ જન્મ લે છે. ચીકમાંથી 3 મંથ પછી એ બિગ હેન બને છે. આમ ધીમે ધીમે તેનો ગ્રો થાય છે. આમ સ્ટુડન્ટ્સ, ડિફરન્ટ રીતે ડિફરન્ટ એનિમલ્સ એન્ડ બર્ડ્સનો ગ્રો જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો કે ડકનો ગ્રો કેવી રીતે થાય છે. ફ્રેન્ડ્સ, અહીં તમે ડોગનો ગ્રો જોઈ શકો છો. પહેલાં એ સ્મોલ સુંદર પપ્પી હોય છે અને પછી એ ધીમે ધીમે ડોગ બને છે. હવે આ છે કેટનું પિક્ચર. કેટ શું કરે છે? બચ્ચાને જન્મ આપે છે. એટલે એ કિટનમાંથી ધીમે ધીમે કેટ બને છે. શરૂઆતમાં કેટનું બચ્ચું નાનું સરખું કિટન હોય છે અને પછી જેમ જેમ એનો ગ્રો થાય છે એ કિટનમાંથી કેટ બને છે. એનિમલ્સમાં તમે હોર્સને ચિત્ર પિક્ચર જોઈ શકો છો. પહેલાં કાફ હોય છે અને પછી ધીરે ધીરે એ હોર્સ બને છે. જેમ જેમ તેનો વિકાસ થતો જશે તે હોર્સ બનતો જશે. એવી જ રીતે આપણે માનવનો ગ્રો જોઈએ, બરાબર? તો પહેલાં તે બેબીને જન્મ આપે છે, પછી બેબી બેસતા શીખે છે, ચાલતા શીખે છે અને ધીરે ધીરે એ માનવ બને છે, બરાબર? મોટો થાય છે, મનુષ્ય બને છે અને પછી ધીરે ધીરે તે વૃદ્ધ થાય છે, બરાબર? પ્રાણી અને પક્ષી એટલે કે એનિમલ્સ એન્ડ બર્ડ્સ તથા મનુષ્યના ગ્રોનો ક્રમ અલગ અલગ હોય છે. ક્યારેય બધાનો વિકાસ એક સરખો હોતો નથી, એ આપણે આ પિક્ચર દ્વારા જોયું. તો તમારે પણ તમારી નોટબુકમાં કોઈ એક એનિમલ્સ, બરાબર છે, એનું પિક્ચર અને તેના કિડનું પિક્ચર તમારી નોટબુકમાં ડ્રો કરવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, આગળ શું છે? હુ લુક્સ ધ ઓલ્ડેસ્ટ ટુ યુ? સૌથી વૃદ્ધ કોણ છે? જુઓ, ફર્સ્ટમાં શું આપ્યું છે? અપ્પુસ ગ્રેન્ડફાધર એલિફન્ટ, બરાબર છે? અપ્પુના દાદાજી, બરાબર છે? કેટલા વર્ષના હતા? 95 યર્સ ઓલ્ડ, 95 વર્ષના હતા. સેકન્ડ, ચૂચુ રેડ્સ ગ્રેન્ડફાધર એટલે કે ઉંદર, ચૂચુ ઉંદરના દાદા કેટલા વર્ષના હતા? 2 યર્સ ઓલ્ડ, 2 વર્ષના હતા. અને જુઓ, રાનીસ ગ્રેન્ડફાધર, રાનીના દાદાજી કેટલા વર્ષના હતા? 70 યર્સ ઓલ્ડ, 70 વર્ષના હતા. કેટલા વર્ષના હતા? 70 વર્ષના. અપ્પુના દાદા 95 યર્સ ઓલ્ડ, ચૂચુના દાદા 2 યર્સ ઓલ્ડ એન્ડ રાનીના દાદા 70 યર્સ ઓલ્ડ હતા. ત્રણેય ત્રણની એજ આપેલી છે. હવે જુઓ, ફર્સ્ટ નંબર, ફર્સ્ટ ક્વેશ્ચન શું છે? હાઉ મચ ઓલ્ડર ઇઝ અપ્પુઝ ગ્રેન્ડફાધર ધેન રાનીઝ ગ્રેન્ડફાધર? અપ્પુના દાદાજી અને રાનીના દાદાજી કરતાં કેટલા મોટા છે? શું અપ્પુના ગ્રેન્ડફાધર્સ, અપ્પુના ગ્રેન્ડફાધર્સ એટલે અપ્પુના દાદાજી રાનીના દાદાજી કરતાં કેટલા મોટા છે? જુઓ, એટલે આપણે શું કરવાનું?
તફાવત ડિફરન્સ શોધવાનો છે બરાબર છે બંને વચ્ચેનો ડિફરન્સ કોનો અપ્પુનો ગ્રેન્ડફાધરનો એન્ડ રાનીના ગ્રેન્ડફાધર તો જોઈએ ચલો આપણે ડિફરન્સ શોધીએ ડિફરન્સ શોધવાનો હોય તો શું કરશું એડિશન કરશું કે સબટ્રેક્શન કરશું હા સબટ્રેક્શન તો શું જુઓ શું છે અપ્પુસ ગ્રેન્ડફાધર એલિફન્ટ તો અહીંયા લખીએ અપ્પુસ ગ્રેન્ડફાધર અને રાનીસ ગ્રેન્ડફાધર રાનીસ ગ્રેન્ડફાધર આ બંનેની શું કરવાની છે એજ તો અહીંયા લખીશું એજ બરાબર છે બંનેની એજ વચ્ચેનો ડિફરન્સ શોધવાનો છે ચલો જુઓ અપ્પુસ ગ્રેન્ડફાધરની એજ કેટલી છે 95 યર્સ તો અહીંયા લખશું 95 યર્સ એન્ડ રાનીની કેટલી છે રાનીને ગ્રેન્ડફાધરની 17 યર્સ ઓલ્ડ ફ્રેન્ડ્સ આપણે અત્યારે વાત કરી એમ ડિફરન્સ શોધવાનો હોય તો આપણે સબટ્રેક્શન કરવાનું તો 95 માંથી 70 સબટ્રેક્ટ કરશું તો 95 માઇનસ 70 ચલો 5 માઇનસ 0 તો કેટલા રહેશે 5 એન્ડ 9 માઇનસ 7 તો કેટલા રહેશે 2 કેટલા આવ્યા 25 યર્સ 25 યર્સ બરાબર છે તો અપ્પુના દાદા રાનીના દાદા કરતા કેટલા 25 યર્સ મોટા છે બરાબર છે અપ્પુસ ગ્રેન્ડફાધર રાનીના ગ્રેન્ડફાધર કરતા 25 યર્સ ઓલ્ડ છે મોટા છે જો નેક્સ્ટ વિલ ચુચુસ ગ્રેન્ડફાધર એવર ગ્રો એઝ ઓલ્ડ એઝ અપ્પુસ ગ્રેન્ડફાધર શું કહે છે ચુચુના દાદાજી ક્યારેક અપ્પુના દાદાજી જેટલા વૃદ્ધ થશે ગરડા થશે તો ફ્રેન્ડ્સ તમને ખબર નહીં હોય તો હું તમને કહી દઉં ચુચુસ બરાબર છે જે ઉંદરો હોય છે બરાબર એમનું આયુષ્ય સરેરાશ 2 કે 3 વર્ષ જેટલું જ હોય છે બરાબર એનાથી વધારે હોતું નથી તો જુઓ ચુચુ રેક્સ ગ્રેન્ડફાધર નું આયુષ્ય સરેરાશ 2 કે 3 યર્સ જેટલું જ હોય છે બરાબર છે સો ચુચુસ રેક્સ ગ્રેન્ડફાધર નું આયુષ્ય સરેરાશ 2 કે 3 યર્સ જેટલું જ હોય છે તો એ ક્યારે અપ્પુના ગ્રેન્ડફાધર જેટલા ઓલ્ડ વૃદ્ધ થશે નહીં તો અહીંયા શું આવશે કે ચુચુસ ગ્રેન્ડફાધર ક્યારે અપ્પુના ગ્રેન્ડફાધર જેટલા ઓલ્ડ હશે નહીં કેમ કે શું હોય ચુચુસ રેક્સ ગ્રેન્ડફાધર એટલે કે ઉંદરોનું આયુષ્ય 2 કે 3 વર્ષ જેટલું જ હોય છે બરાબર છે એટલે એ વૃદ્ધ થશે નહીં કેટલા અપ્પુના ગ્રેન્ડફાધર જેટલા બરાબર છે ચલો જોઈએ નેક્સ્ટ થર્ડ નંબર શું છે હાઉ મચ યંગર ઇઝ ચુચુસ રેક્સ ગ્રેન્ડફાધર એન્ડ રાનીસ ગ્રેન્ડફાધર કોની વાત કરી છે ચુચુસ રેક્સ ગ્રેન્ડફાધર એન્ડ રાનીસ ગ્રેન્ડફાધરની વાત કરી છે બરાબર છે એટલે શું કહે છે ચુચુસ ગ્રેન્ડફાધર ચુચુના દાદાજી રાનીસ ગ્રેન્ડફાધરના દાદાજી કરતા કેટલા નાના છે જુઓ એટલે શું કરવાનું ડિફરન્સ શોધવાનો છે આપણે અહીં લખીશું ડિફરન્સ બરાબર છે શું કોનો તો કે રાનીસ ગ્રેન્ડફાધર એજ અને બીજા કોની વાત કરી છે ચુચુ ચુચુ ગ્રેન્ડ ફાધર એજ ચલો જુઓ રાનીની કેટલા છે રાનીના ગ્રેન્ડફાધરની એજ 70 યર્સ અને ચુચુના ગ્રેન્ડફાધરની 2 યર્સ બરાબર છે હવે જો 70 માઇનસ 2
17 माइनस 2 बराबर 0 માંથી 2 માઈનસ કરો નહીં થાય 7 બીકમ્સ 6 એન્ડ 0 બીકમ્સ 10 10 માઈનસ 2 એટલે કેટલા રહેશે 8 એન્ડ 6 ને 6 તો કેટલા આવ્યા 68 યર્સ બરાબર છે તો ચુચુસ ગ્રેન્ડફાધર 68 યર્સ રાનીસના ગ્રેન્ડફાધર કરતા નાના છે ફ્રેન્ડ્સ આ રીતે તમે પણ તમારા ફાધર એન્ડ ગ્રેન્ડફાધર વચ્ચેનો એજનો ડિફરન્સ શોધી શકો છો અને તમારે એ શોધી તમારી નોટબુકમાં લખવાનું છે ત્યાર સુધી બાય ફરી મળીશું નવા વિડીયો સાથે